મારા વાલીડાઓ, આજે આપણે બધા ભેગા થયા છે દુનિયાના સૌથી મોટા હીરાને જોવા માટે. ક્યાં છે હીરો? હીરો ચોરાઈ ગયો બાપા, ચોરાઈ ગયો. આ તો ગબ્બરસિંહ નું કામ છે. આવો, આજે હું તમને દુનિયામાં સૌથી મોટામાં મોટો અને સડેલો ગંદો હીરો આજે હું તમને બતાવું છું. ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. ગબ્બરસિંહ હીરો ચોરી ગયો મારો બેટો. ચોર રે ચોર રે ચોર રે ચોર તો વાલા મુજો ચોર તે ચોર વાડનો, વાલા મુજો ચોર તે ઢોર વાડનો. સાહેબ, સોલીના ઇન્સ્પેક્ટર ઠાકુર સાહેબ ગાંડાલાલ આવ્યા છે. સાહેબ ગાંડાલાલ, તમારા ગુડાવાનું કારણ હવે હું તમને સવિસ્તાર સમજાવું છું. અમે બધાએ નક્કી કર્યું છે કે ગબ્બરસિંહ જેવા ચોરને પકડવા માટે કોઈ ડોબા હોશિયાર માણસની જરૂર પડી છે. અહીં વાયડીના થાવમાં સાહેબ મારા જેવો હોશિયાર અને ચતુર પોલીસ વાળો તમને ક્યાંય નહીં મળે. સાહેબ, તમે કોઈ દી ગોયવાડાના મેળામાં જાશો, આ તો રાણના મુંડામણ જેવી વાત છે. સાહેબ શું બોલ્યા? ખસે બોલ્યા. જવા દે, કામની વાત કરો. ઠીક છે સાહેબ, આજે અમને વિજય દીનાનાથ ચૌહાણ જેવા ડોબા માણસની બહુ જ જરૂરત પડી છે. સમજ્યા કે બીજો ડોબો? શું થયું ઘેલ હાજરીના? કાંઈ નહીં સાહેબ, કાંઈ નહીં. તમને તકલીફ ન હોય તો તમારો સંડાસ આજે ભરી આવો, વેતી નો થા. આજે તો ભારી થઈ મગનભાઈ. વિજય દીનાનાથ બાયડીના પેટનો તારા નામ ને બદલે મારું નામ આખું ખરાબ થઈ ગયું છે. વાંદરીના ઢોરના આ વિજલાએ તો મારી પત્તર હણી નાખી. માફ કરજો સાહેબ, હાલ પૂરતો તમને વિજય દીનાનાથ ચૌહાણ તો નહીં મળે. સમજ્યા? શું બોલ્યા? પણ એની જગ્યાએ જો તમારે જય અને વીરુની જરૂર હોય તો હું તમને સહકાર આપવા માટે હંમેશા તૈયાર છું સાહેબ. ડોબો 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 મારો વિજય ચૌહાણ ડોબો, ડોબો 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 મારો વિજય ચૌહાણ ડોબો, કરતબ કરે છે આ ભાઈડો મારો. લઈ લો રીંગણા. એ વાયડીના શું કરે છે તું અહીંયા? ગબ્બરસિંહ ગઠિયા, તારા નામનો વોરંટ લાવ્યો છો ભાઈડા. વાયડીના પેટના ચોરીલા હીરાનો હિસાબ હવે તારે આપવો પડશે, સમજો તું? લઈ લે આ વોરંટ અને હાલ મારી હારે. ડુક્કરના પેટના મૂતરમાં લઈ લે હવે આ વોરંટ. લઈ લે. હરિસિંહના હમ છે તને તારા બાપાના હમ. મારી નાખ્યા. એલા ગબરા ઉભો રે હરીના. એલા ગાડી ઉભી રાખ. રોટીના પેટના ક્યાં આલ્યો? મરવાનો થયો તો મરવાનો છે. તને હમ છે કાળી અને સાંબાના. ગબ્બરસિંહ ગાડી ઉભી રાખ ખાખરીના. અલે લેતો જા ડોબા સંગ. ગબ્બરસિંહ તારું નખો જાય. મારી નાખ્યા મગનભાઈ, તોડી નાખ્યા હાડક્યા.